શામળાજી એ ભારત દેશના ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લામાં એક મુખ્ય હિન્દુ તીર્થસ્થાન છે. શામળાજી મંદિર વિષ્ણુ અથવા કૃષ્ણને સમર્પિત છે. કેટલાક અન્ય હિન્દુ મંદિરો પણ નજીકમાં સ્થિત છે. શામળાજીને સમર્પિત હાલનું મંદિર વિષ્ણુનું સ્વરૂપ અથવા તો કૃષ્ણનું નામ કદાચ 21મી સદીમાં ચોલુકય શૈલીમાં શરૂ થયું હતું, પરંતુ હાલની રચના 15મી થી 16મી સદીની છે. અભયારણ્યમાં વિષ્ણુનું શિલ્પ સંભવિત 7મી સદીથી 8મી સદી સુધીનું છે અને નાના મંદિરોની સામે 6 સદીનું શિવલિંગ પણ સ્થિત છે. સૌથી પ્રાચીન અખંડ મંદિર 9મી સદીનું નાનું હરિચંદ્રની ચોરી મંદિર છે. નજીકનો પ્રવેશ દ્વાર છે. મંદિરની આસપાસના કેટલાક ખંડેર વેરવિખેર મૂર્તિઓ તથા સ્થળની આસપાસની ઈંટો કાર્યો સ્નાનની પ્રાચીનતા સંભાવિત છે. દેવીની મોરી ખાતે 4થી સદીનું બૌદ્ધ મઠ અને સ્તૂપ આશરે 2 કિલોમીટરની દૂર આવેલું છે, પરંતુ હવે તે મેશ્વો રિઝર્વના જળ હેઠળ છે. આ સ્થળ મૌર્ય કાળની છે અને સ્થાનિક રીતે એક વડલો તરીકે ઓળખાતી જૂની માઇકોલથી સાઇટ મળી આવી હતી. શામળાજી પાસે 6મી સદીમાં શામળાજી એક મહત્વપૂર્ણ હિન્દુ કેન્દ્ર હતું, સંભવિત એક શિલ્પ વર્કશોપનું ઘર જેની સૃષ્ટિઓ મુંબઈની જેમ દૂર સ્થિત છે, જ્યાં પરેવ રાહત મળી હતી. ભૂરા રંગના શ્વેતમાં આવેલા શામળાજીમાં મળેલા મોટાભાગના પ્રાચીન શિલ્પને હવે સંગ્રહાલયોમાં રાખવામાં આવે છે. ખાસ કરીને મુંબઈ અને વડોદરામાં ખસેડવામાં આવ્યું છે. શામળાજી મંદિર સુંદર લાકડીવાળા ટેકરીઓથી ઘેરાયેલી ખીણમાં મેશ્વો નદીના કાંઠે સ્થિત છે. મંદિરની ટોચ પર સફેદ રેશમી ધ્વજ લહેરાતો તેને ધોળી ધજા તરીકે પણ ઓળખવામાં આવે છે. સફેદ રેતીનો પથ્થર અને ઈંટથી બનેલ છે. તે ગેટવે સાથે દિવાલથી ઘેરાયેલો છે. તે 2 વાર્તાઓની છે. થાંભલાઓ પર સપોર્ટેડ છે અને દરેક બાજુ કમાનોવાળી છત છે. સમુદ્રપણે કોતરવામાં આવેલા પથ્થરના નીચલા અભ્યાસક્રમો મહાન વયના છે. તેમની ઉપર એક અસ્પષ્ટ પેટર્ન સાથે ફ્રિજ દર્શાવે છે અને આજુબાજુ બિલ્ડિંગની ચારે તરફ દોડીને પથ્થરમાં કોતરવામાં આવેલા હતા. હાથીઓના માથા અને દરવાજાની ફ્રિજ આની ઉપર બાસ રિફિલના આકૃતિઓથી ભરેલા ખૂબ જ પશુ ઉછેર પહેરવામાં આવેલા ફ્રિજ છે. શરણાગતિ સાથેના ઘોડા પર સવાર પુરુષો અને પ્રાણીઓ હાથી ઉપર ખૂબ જ વારંવાર પ્રતીક છે. ઉપર જણાવેલા ફ્રિજ ઉપરાંત બાહ્ય દિવાલો પર દરેક 2 ખૂણા વચ્ચે અર્ધ પ્રચંડ હાથીઓની મોટી સંખ્યામાં રાહત બહાર ઊભા રહે છે અને પ્રવેશ દ્વારની સામે દરવાજાની બંને બાજુ એક વિશાળ સિમેન્ટ છે. હાથી મંદિરની ઉપર પિરામિડ આધારિત ટાવર સપાટ બાજુઓવાળા 4 ખંભાતવાળા શંકુની જેમ સ્પાયરમાં છે. છતના આગળના ભાગમાં ઘણા નાના ગુંજપ હોય છે, જે સપાટ છત પરથી ઉભરે છે અથવા તો સપાટ ટ્રેબિટ છતને બદલે અહીં ત્યાંના ગુંજપ સાથે સૌથી મોટું કેન્દ્રમાં છે. છતની બધી ખૂણાઓ પર પ્રાણીઓ અને ગાર્ગોયલ્સના આંકડા છે. દિવાલો પર મહાભારત અને રામાયણના મહાકાવ્યોના કેટલાક દ્રશ્યો પણ છે. 2 શિલાલેખોમાંથી એક ઉપરની વાર્તામાં ડાબી બાજુ છે અને તેની તારીખ AD અને 102 AD છે. આ લેખન પથ્થરમાં કાપવામાં આવેલું ખૂબ જ પ્રાચીન નથી અને તે નોંધણી કરનારની તારીખનું હોઈ શકતું નથી. તે કોઈ જૂની શિલાલેખોનું એક લિપિ અથવા તો જૂની પરંપરાગતનો એક રેકોર્ડ હોય છે. બીજો, મંદિરના પ્રવેશદ્વાર પર તાંબા પર ટેટોયના તત્કાલીન ઠાકોરો દ્વારા 1762 AD આ 2 શિલાલેખોમાંથી દેવતાનું નામ ગધરાજી, કબલાજી ધારણ વિષ્ણુ, કૃષ્ણ અથવા તો શામળાજી તરીકે જાણીતું છે. ગાયની મૂર્તિઓમાં પણ કૃષ્ણનું બાળપણ તરીકેનું ચિત્ર બાળપણની પૂજા કરવામાં આવી છે. તે વૈષ્ણવ ધર્મના 154 મહત્વપૂર્ણ તીર્થ સ્થળોમાંનું એક છે, જેનો દ્વારા ભૂતકાળમાં મંદિરનો દાવો કરવામાં આવ્યો હતો. થોડા સમય પહેલા ઈડર રાજ્યના શાસકોએ મોંઘવારી રાહત સાહેબને દેવરાર, નબતા, ખાલસા, સનસર વગેરે જેવા ગામો સાથે શામળાજી મંદિરની પૌરાણિકતા આપી હતી. શામળાજી મંદિરની ટ્રસ્ટીશીપ ધરાવે છે. શામળાજી મંદિરની નજીક નદી ઊંડા તળાવો બને છે, જેનો જાદુઈ માણસો અથવા તો શેતાન ધરાવતા લોકો દ્વારા આશ્વાસન આપવામાં આવે છે. ઉત્તર તરફ કર્માનું તળાવનું પાણી અને સૂર્ય જળાશયમાં પાપને ધોવા માટેની સંપત્તિ છે. એવું કહેવામાં આવે છે કે નજીકમાં જૂનું શામળાજી મંદિર મૂળ મંદિર હતું. સોમનારાયણને સમર્પિત મંદિર એડિટમ સિવાય ચારેય બાજુ ખુલ્લું છે, જેમાં ફ્લેટ છત છે, જે પિરામિડની છત દ્વારા સજ્જ છે. કોતરવામાં આવેલ પાટનગરવાળા સાદા ચોરસ પથ્થરના આધારસ્તંભ પર સપોર્ટેડ છે.
એવું લાગે છે કે મંદિરની દિવાલોનો ભાગ ઓછો રાહત આપતો શિલ્પપૂર્ણ આંકડાવાળા સીધા પથ્થરની પટ્ટીઓની શ્રેણીની રચના કરેલો છે. આમાંના ઘણા હજી બાકી છે. બિલ્ડિંગ વિશેની સૌથી વિચિત્ર વાત એ છે કે આગળ અને પાછળના ભાગમાં બંને બાજુ છતની મધ્યમાં છત હિંમતભરે શિલ્પવાળા આકૃતિઓથી બનેલા ત્રિકોણાકાર પિરામિડમાં સમાપિત છે. મંદિરની નજીકની ઇમારતની અંદર અને ડાબી બાજુએ જેવું તેનો સામનો કરવો પડે છે. લોકો કરતાં વધુ માનીય દેખાતા હોય છે અને વાળની ગોઠવણ આતુર છે. બીજી બાજુ એક અનુરૂપ ચહેરો છે, પરંતુ તે ખૂબ જ પહેરવામાં આવ્યો અથવા તો તૂટેલો છે, જ્યારે આ તાજી અને તેની લીટીઓમાં સ્પષ્ટ છે. મંદિરમાં મૂળ વેદી અથવા તો છબીની બેઠકનો ભાગ હજી પણ બાકી છે. તેના પર ઈંટોના પિગોળવાળું આશરે વધારવામાં આવ્યું છે અને ઊભા કરેલા સુપરસ્ટ્રક્ચર પર સોમનારાયણની રજૂઆતવાળી સ્ટેન્ડ્સ પણ લગાડવામાં આવ્યું છે. આ સ્લેબ સંભવત સાથી મંદિરના બાહ્ય દિવાલોનો એક ભાગ બનેલો હોય છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જમીનની સપાટીથી 7 ફૂટ નીચે છે અને તેની પિરામિડ છત તેની આસપાસની જમીનની સપાટી સુધી છે. તે ગેટવે દ્વારા ધીમે ધીમે ઠંડા તથા માર્ગ દ્વારા દાખલ કરવામાં આવ્યું છે. કદાચ મંદિર મૂળ એક હાલોલમાં બનાવવામાં આવ્યું હતું જે ભરાઈ ગયું હતું, જેની જૂની લાગે તેમ છતાં જૂની નથી, કારણ કે આ સ્થળની સૌથી પ્રાચીન દેખાતી બિલ્ડિંગ સોમનારાયણની છે. શામળાજી મંદિર અને નદીની વચ્ચે આવેલા નાના મંદિરમાં અંતમાં ગુપ્ત સમયગાળાની ઊભા ગણેશની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. ત્રિલોકેશ્વર શામળાજી મંદિરની સામે એક નાનું મંદિર છે જે શિવને ત્રિશૂળ સાથેની મૂર્તિ ધરાવતું સમર્પિત છે. નદીના વિરુદ્ધ કાંઠે કૃષ્ણનું બીજું સ્વરૂપ રણછોડરાયને સમર્પિત એક મંદિર છે. હરિચંદ્રની ચોરીનું મંદિર 10મી સદીનું છે. સુશોભન ગેટવે સિવાયની ખોટવાળી દિવાલો સાથે આંગણાની અંદર બંધારણ બંધાયેલ છે. ત્યાં એક લંબચોરસ ગર્ભગૃહ અને તેની સામે એક મોટો મંડપ છે. દેવલા મોરી શામળાજીથી 2 કિલોમીટર દૂર અને 3જી 4થી સદી સુધીમાં બૌદ્ધ મઠના અવશેષો છે. અહીં ખોદકામ કરાયેલા સ્તૂપમાંથી બુદ્ધના શરીરના અવશેષો સાથે લખેલી કાસ્કેટ મળી આવી છે. મૌલવી નવરગાજા પીરની સમાધિ અનેક આદિવાસીઓ દ્વારા આદરણીય છે. શ્યામવન એક ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા વિકસિત થીમ આધારિત બગીચો છે. તેનું ઉદ્ઘાટન 18 જુલાઈ 2009ના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીજીએ કરાવ્યું હતું.